નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. ફાર્માસ્યુટિકલ એન્જિનિયરિંગના સાઇઝ રિડક્શન ચેપ્ટરના ઇક્વિપમેન્ટના પ્રિન્સિપલ બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. એ પછી કોઈ પણ એક્ઝામ હોય, જીપેટની એક્ઝામ હોય, ગવર્મેન્ટ ફાર્માસિસ્ટની એક્ઝામ હોય કે પછી રેગ્યુલર બીફાર્મ કોર્સની જીટીયુની એક્ઝામ હોય. જીટીયુની એક્ઝામમાં પણ શોર્ટ નોટ આવે જ છે, એમાં પ્રિન્સિપલ ઉપયોગી હોય છે. તો આ વિડીયોમાં બધા જ સાઇઝ રિડક્શન ઇક્વિપમેન્ટના પ્રિન્સિપલ આપેલા છે. એકવાર ધ્યાનથી આ વિડીયો જોશો અને સાથે નોટ્સ બનાવતા રહેશો તો તમને જરૂરથી બધા જ પ્રિન્સિપલ યાદ રહી જશે. તો વધુ ટાઈમ વેસ્ટ ન કરતા શરૂ કરીએ વિડીયો. ફર્સ્ટ ઓફ ઓલ તો એ જાણવું જરૂરી છે વોટ ઇઝ સાઇઝ રિડક્શન. સાઇઝ રિડક્શનની ડેફિનેશન. Size reduction is one type of process which involves reducing large solid unit masses into small unit masses. આ એક એવી પ્રોસેસ છે કે જેમાં સાઇઝનું રિડક્શન થશે. મતલબ કે લાર્જ સોલિડ યુનિટ માસીસ છે એના સ્મોલ યુનિટ માસીસમાં કન્વર્ઝન કરવાની પ્રોસેસ, ધેટ ઇઝ સાઇઝ રિડક્શન. સાઇઝ રિડક્શનના સિનોનિમ્સ. તો સાઇઝ રિડક્શનને કોમ્યુન્યુશન કહેવાય છે, ડિમિન્યુશન પણ કહેવાય છે, પલ્વરાઇઝેશન, ગ્રાઇન્ડિંગ એન્ડ મિલિંગ. ઓલ ઓફ ધીસ આર સાઇઝ રિડક્શન સિનોનિમ્સ. Then methods of size reduction. સાઇઝને રિડ્યુસ કરવી છે તો કઈ કઈ મેથડથી તમે સાઇઝને રિડ્યુસ કરી શકો છો? એક છે પ્રેસિપિટેશન મેથડ અને સેકન્ડ વન ઇઝ મિકેનિકલ પ્રોસેસ. પ્રેસિપિટેશન મેથડમાં સોલ્વન્ટનો યુઝ થશે. એક સોલ્વન્ટ એવું હશે કે જેમાં પાવડર ડ્રગ છે એ સોલ્યુબલ હોય છે. દેન એમાં અધર સોલ્વન્ટ એડ કરવાનું કે જેમાં પાવડર ડ્રગ ઇનસોલ્યુબલ હોય છે. તો એનાથી શું થશે? આપણી ડ્રગ છે એ પ્રેસિપિટેટ આઉટ થશે. એન્ડ મિકેનિકલ ઇટસેલ્ફ સજેસ્ટ કે મશીન્સનો યુઝ થશે અને સાઇઝ રિડ્યુસ કરવામાં આવશે. સાઇઝ રિડક્શનની મિકેનિઝમ છે ઇમ્પેક્ટ એન્ડ એટ્રિશન એન્ડ compression and cutting. Then equipments which is used for reduction of size. There are 4 types of equipment which is used: crushers, grinders, ultra-fine grinders and cutting machine. Then further divide થાય છે. ક્રશરમાં 2 ટાઈપ આવશે, એજ રનર મિલ એન્ડ એન્ડ રનર મિલ. ગ્રાઇન્ડર્સમાં આવશે ઇમ્પેક્ટ મિલમાં આવશે હેમર મિલ, રોલિંગમાં રોલર મિલ, એટ્રિશનમાં એટ્રિશન મિલ અને ટમ્બલિંગ મિલમાં બોલ મિલ. દેન અલ્ટ્રાફાઇન ગ્રાઇન્ડરમાં આવશે ફ્લુઇડ એનર્જી મિલ એન્ડ કટિંગ મશીનમાં આવશે કટર મિલ. ઓકે, તો બધા ઇક્વિપમેન્ટના પ્રિન્સિપલ જોવાના છે. ફર્સ્ટ છે ક્રશર. ક્રશરમાં આપણે જોયા 2 આવે, એજ રનર મિલ અને એન્ડ રનર મિલ. તો એજ રનર મિલનો પ્રિન્સિપલ શું આવશે? ક્રશિંગ, that is compression and shearing force. Crushing due to heavy weight of stones. Stones present હશે, એના heavy weight ના લીધે શું થશે? કમ્પ્રેશન થશે પાવડરનું, એટલે સાઇઝ રિડ્યુસ થશે. એન્ડ સ્ટોનની મૂવમેન્ટ થશે. ડ્યુરિંગ મૂવમેન્ટ ઓફ સ્ટોન્સ shearing force is also involved. તો આ છે diagram of edge runner mill. Then second one is end runner mill. End runner mill નો પ્રિન્સિપલ સેમ આવશે, બટ એમાં શું આવશે? એજ રનર મિલમાં સ્ટોનનો યુઝ થાય, એન્ડ રનર મિલમાં મોટર પિસ્ટલનો યુઝ થાય. તો ક્રશિંગ આવશે પણ ક્રશિંગ ડ્યુ ટુ સ્ટીલ પેસ્ટલ્સ એન્ડ મોટર પિસ્ટલની મૂવમેન્ટ થશે, એના લીધે શિયર ફોર્સ છે એપ્લાય થશે. એજ રનર મિલ અને એન્ડ રનર મિલમાં ઓનલી ડિફરન્સ છે કે સ્ટોનનો યુઝ થાય તો એજ રનર મિલ અને મોટર પિસ્ટલનો યુઝ થાય તો એન્ડ રનર મિલ. અને કમ્પ્રેશન અને શેરિંગ ફોર્સ છે બંનેમાં સેમ પ્રિન્સિપલ રહેશે. આ છે ડાયાગ્રામ ઓફ એન્ડ રનર મિલ. ધેન સેકન્ડ વન ઇઝ ગ્રાઇન્ડર. ગ્રાઇન્ડરમાં ફર્સ્ટ આવે છે ઇમ્પેક્ટ મિલ કે જેમાં આવશે હેમર મિલ. તો હેમર મિલનો પ્રિન્સિપલ શું છે? ઇમ્પેક્ટ થશે બિટવીન રેપિડલી મૂવિંગ હેમર્સ માઉન્ટેડ ઓન અ રોટર. ઇમ્પેક્ટ થશે હેમર્સ કે જે રોટરની ઉપર રાખેલા હશે, જે રેપિડલી મૂવ કરતા હશે, અને પાવડર મટીરિયલ મીન્સ હેમર્સ અને પાવડર મટીરિયલની વચ્ચે શું થશે? ઇમ્પેક્ટ થશે. ધીસ વન ઇઝ હેમર મિલ. હેમર મિલ એન્ડ ઇટ્સ ડાયાગ્રામ. Then second one is rolling mill, that is roller mill. રોલર મિલમાં ક્રસ્ટ થશે, કમ્પ્રેશન થશે, સ્ટ્રેસ એપ્લાય થશે એટલે. દેન
સ્ટ્રેસ છે એ કોના થ્રુ મળશે? રોટેટિંગ હેવી વ્હીલ્સ છે જે સ્ટ્રેસ આપશે, મુલેટ્સ ઓર રોલર્સ કે જેના લીધે સ્ટ્રેસ છે એ એપ્લાય થશે એટલે શું થશે? કમ્પ્રેશન થશે એન્ડ એટ્રેશન ઓલ્સો ઇન્વોલ્વડ. તો રોલર મિલનો પ્રિન્સિપલમાં આવશે કમ્પ્રેશન એન્ડ એટ્રેશન. This one is roller mill and its diagram. Then third one is tumbling mill, mold or also known as pebble mill. તેનો પ્રિન્સિપલ શું છે? પ્રિન્સિપલ આવે છે ઇમ્પેક્ટ અને એટ્રિશન. ઇમ્પેક્ટ between rapidly moving balls and powder material. Ball mill, its name suggests કે એમાં બોલ નો યુઝ થાય છે. તો બોલ અને પાવડર વચ્ચે શું થશે? ઇમ્પેક્ટ થશે જે હોલો સિલિન્ડરમાં પ્રેઝન્ટ હશે. Then લો સ્પીડમાં બોલ છે એ રોલ ઓવર થશે અને એના લીધે એટ્રેશન પ્રોડ્યુસ થશે. That is rubbing action cause કરશે. This one is ball mill and its diagram. Then next is ultra fine grinder કે જેમાં આવે છે fluid energy mill, also known as jet mill, also known as micronizer. એનો પ્રિન્સિપલ શું છે? Feed stock suspended within a high velocity airstream. હાઈ વેલોસિટી એરસ્ટ્રીમમાં ફીડ સ્ટોકને સસ્પેન્ડ કરવાનો કે જેનાથી શું થશે? હાઈ વેલોસિટીના લીધે કોલિઝન થશે પાર્ટિકલની વચ્ચે, એના લીધે ઇમ્પેક્ટ અને એટ્રિશન બંને કોઝ કરશે. તો ફ્લુઇડ એનર્જી મિલનો પ્રિન્સિપલ થશે ઇમ્પેક્ટ એન્ડ એટ્રિશન. This one is fluid energy mill and its diagram. Then fourth one is cutting machine. કટિંગ મશીનમાં આવશે રોટરી કટર મિલ. કટર મિલનો પ્રિન્સિપલ શું છે? કટિંગ ઓર શિયરિંગ કે જેમાં શું થશે? શાર્પ નાઇફ્સનો યુઝ થતો હશે જેના લીધે કટિંગ બી થશે અને શિયરિંગ પણ થશે. This one is cutter mill and its diagram. Then last one is colloid mill. કોલોઇડ મિલમાં શું થશે? શિયર થશે. મટીરિયલ પાસ થ્રુ રોટેટિંગ એન્ડ સ્ટેશનરી ડિસ્ક. બે ડિસ્ક હશે કે જેમાં એક રોટેટિંગ ડિસ્ક હશે અને એક છે જે સ્ટેશનરી હોય, એની વચ્ચેથી મટીરિયલ પાસ આઉટ થશે, એના લીધે શું થશે? શિયર થશે મટીરિયલનું અને એનાથી સાઇઝ રિડક્શન થશે. This one is colloid mill and its diagram. તો ફાઇનલી કન્ક્લુઝન જોઈએ કે વેરિયસ મિલની જનરલ કેરેક્ટરિસ્ટિક શું છે. સૌથી પહેલું આપણે જોયું ક્રશર કે જેમાં બે આવે છે, એજ રનર મિલ અને એન્ડ રનર મિલ. એજ રનર મિલ અને એન્ડ રનર મિલ બંનેનો પ્રિન્સિપલ સેમ છે, ક્રશિંગ થશે અને શિયરિંગ થશે. પ્રોડક્ટ સાઇઝ બંનેમાં 20 to 80 મેશની મળશે. યુઝ ઓલમોસ્ટ ઓલ ટાઈપ ઓફ ડ્રગ માટે યુઝ થાય છે બંને મિલ એન્ડ નોટ યુઝડ ફોર સ્ટીકી મટીરિયલ. વી કેન નોટ ડુ sticky material size reduction by using edge runner mill or end runner mill. Then next ગ્રાઇન્ડરમાં જોયું હેમર મિલ આવશે. હેમર મિલનો પ્રિન્સિપલ છે ઇમ્પેક્ટ. પ્રોડક્ટ સાઇઝ મળશે 4 to 325 મેશની. ઓલમોસ્ટ ઓલ ટાઈપ ઓફ ડ્રગ માટે યુઝ થશે. રોલર મિલ છે એમાં કમ્પ્રેશન થશે. 20 to 200 મેશની પ્રોડક્ટ સાઇઝ મળશે. સોફ્ટ મટીરિયલ માટે જનરલી રોલર મિલનો યુઝ થતો હોય છે અને હેમર મિલ અને રોલર મિલ બંને એબ્રેસિવ મટીરિયલ માટે તમે યુઝ ના કરી શકો. Then બોલ મિલ. બોલ મિલનો પ્રિન્સિપલ છે ઇમ્પેક્ટ એન્ડ એટ્રિશન. પ્રોડક્ટ સાઇઝ મળશે 20 to 200. બ્રિટલ ડ્રગ્સ માટે બોલ મિલનો યુઝ થશે અને સોફ્ટ મટીરિયલ માટે બોલ મિલ યુઝ નહીં થાય. સોફ્ટ મટીરિયલ માટે શું યુઝ થશે? રોલર મિલ. Then next fluid energy mill. Fluid energy mill નો પ્રિન્સિપલ છે ઇમ્પેક્ટ એન્ડ એટ્રિશન. પ્રોડક્ટ સાઇઝ મળશે 1 to 30 mm ની. મોડરેટલી હાર્ડ હોય કે ફ્રાઇબલ મટીરિયલ હોય બંને માટે યુઝ થશે. સોફ્ટ અને સ્ટીકી મટીરિયલ માટે ફ્લુઇડ એનર્જી મિલ યુઝ ના થાય. નેક્સ્ટ વન ઇઝ રોટરી કટર મિલ. કટર મિલ સજેસ્ટ કે એનો પ્રિન્સિપલ આવે છે કટિંગ. પ્રોડક્ટ સાઇઝ મળે છે 20 to 80 મેશની. ફાઇબ્રસ ડ્રગનું કટિંગ કરવું હોય, ક્રૂડ ડ્રગનું, એનિમલ કે વેજીટેબલ ડ્રગનું, તો કટિંગ છે એ રોટરી કટર મિલથી થશે. ફ્રાઇબલ મટીરિયલ માટે જનરલી યુઝ નથી થતું. દેન કોલોઇડ મિલ. કોલોઇડ મિલનો પ્રિન્સિપલ આવે છે શિયરિંગ. પ્રોડક્ટ સાઇઝ મળે છે 3 to 75 માઇક્રોમીટર. ઓલમોસ્ટ ઓલ ટાઈપ ઓફ ડ્રગ માટે કોલોઇડ મિલ યુઝ થાય છે. ડ્રાય મિલિંગ કરવું હોય તો કોલોઇડ મિલનો યુઝ નહીં થાય. તો આ હતું સાઇઝ રિડક્શનના બધા જ ઇક્વિપમેન્ટ, બધા જ મિલના પ્રિન્સિપલ્સ. આઈ હોપ તમને આ વિડીયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો કે જેથી તમને આવા નવા વિડીયો મળતા રહે. થેન્ક યુ વેરી મચ.